નમસ્કાર, એસ ગુજરાત ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટર સાથે હું છું જૈન. વાત કરીએ જગતના તાતની, ખેડૂત જે આપણો દેશ ખેતી પર નભે છે, ખેતી પર આધારિત દેશ છે. વાત કરીએ એવા ખેડૂતની કે જે ખેતી કરીને પોતાનું ભરણ પોષણ ચલાવે છે, સાથે જ વાત કરીએ વ્યક્તિઓની, પશુ પંખીઓની કે જે ખેતી કરે છે, ત્યારબાદ આપણે જ અન્ન જળ લઈ શકીએ છે. જ્યારે એ જ ખેડૂતો હાલ શહેર તરફ વળી રહ્યા છે, પોતાની ખેતી છોડીને શહેર તરફ વળી રહ્યા છે, તેનું કારણ શું હોઈ શકે? એ લોકોને વધારે ખેતી મોંઘી પડી રહી છે, રાસાયણિક દવાઓનો જે છંટકાવ કરવામાં આવે છે તેનો જે વધારો થઈ રહ્યો છે રૂપિયામાં, તે મોંઘું પડી રહ્યું છે. ક્યાંક ખેડૂતો, જગતનો તાત જેના પર આપણે નભી રહ્યા છે, એ જ જગતનો તાત હાલ બેહાલ બન્યો છે, તો ક્યાંક જગતનો તાત જ આપઘાત કરવા પર તૂટી પડ્યો છે. જે પ્રમાણે વાત કરીએ ખેતીની, કે ઘણા બધા સંશોધનો થઈ રહ્યા છે, ઝીરો બજેટ પર ખેતી. જી હા, હું જે બોલી રહી છું તે સાચું જ છે. ઝીરો બજેટ પર ખેતી માટે એક વ્યક્તિ જે પ્રફુલભાઈ મનસુખભાઈ સિંજલિયા કાર્ય કરી રહ્યા છે, અને ઝીરો બજેટ પર ખેતી જે કરાઈ રહી છે તે ખેડૂતોને માહિતગાર કરવા માટે જ આજે અમે આપની સમક્ષ તેમને લાવ્યા છે. તો પ્રફુલભાઈ મનસુખભાઈ સિંજલિયા, આપનું સ્વાગત છે એનએસ ગુજરાત ન્યૂઝમાં. પ્રફુલભાઈ મનસુખભાઈ સિંજલિયા જે ઝીરો બજેટ ખેતી પર કાર્ય કરી રહ્યા છે, જન આંદોલનના પ્રણેતા રહી ચૂક્યા છે, તો સાથે જ 10 વર્ષ ભારતીય કિસાન સંઘના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, જેઓ મોટા માંડવડા અમરેલીના રહેવાસી છે, જે એનએસ ગુજરાત ન્યૂઝમાં સ્ટુડિયોમાં હાલ ઉપસ્થિત છે. ખેતી, જે ખેતી શબ્દ કહેવાય છે કે જ્યાં ખેડૂતો ખેતી કરીને પાક પકવે છે, પોતાનું ભરણ પોષણ તેમાંથી જ ઊભું કરે છે. તો સૌપ્રથમ તો આપને પૂછવા માંગીસ કે સૌપ્રથમ જે આ ઝીરો બજેટ ખેતીનું કાર્ય કરી રહ્યા છો, તેમાં શહેરને અને ગામડાને અલગ અલગ કેવી રીતે ઉપયોગી છે? હા, અત્યારે અમે જે પકવીને શહેર તરફ મોકલીએ છીએ, એ અમારા શાકભાજી આવે છે, અનાજ આવે છે, બધું જ ઝેરવાળું આવે છે. અને એ ઝેરવાળું જે આવે છે એને કારણે આજે શહેરની અંદર કેન્સરો, ડાયાબિટીસો એટલા બધા વધ્યા છે કે અકલ્પનીય. જે અમદાવાદની અંદર એક હોસ્પિટલ કેન્સરની હતી, આજે 10 હોસ્પિટલ થઈ ચૂકી છે. પણ કોઈને ચિંતા નથી કે આ ક્યાંથી જ આવે છે, પણ એ હકીકત અમારા ખેતીમાં જ પાકતા અનાજમાંથી આવે છે. એમાંથી લઈને એક ભીંડો લઈએ તો અમે ભીંડા ઉપર જીવાત લાગે છે, એના કારણે અમે એના ઉપર કોરાજોન નામની દવા છાંટીએ છીએ. આ કોરાજોન નામની દવા એવી છે કે અમે ભીંડા ઉપર છાંટ્યા પછી 15 દિવસ સુધી એમાંથી જતી નથી, એની ઉપર માખી બેસે તો એ મરી જાય છે. તો એ તો અમે આજે દવા છાંટીએ છીએ, બીજે દી ભીંડો ઉતારીને બજારમાં આવે છે, અને એ ભીંડો આ બધા જ આપણા ખોરાકમાં આવે છે. અને એ ભીંડો જે કોરાજોન વાળો છે, એ આજે કેન્સર, ડાયાબિટીસ એવા બધા જ રોગો કરે છે. તો એ ખાનારે દુખી થયા છે, એવી જ રીતે પકવનાર પણ દુખી થયા છે. પકવનારને પણ આ ઝેર છાંટી છાંટીને, ખાતરો છાંટી છાંટીને એટલો બધો કરજો ચડ્યા છે કે ખેડૂતોને એમાંથી એક રૂપિયાનું વળતર મળતું નથી. તો અમે મરીએ છીએ, અને શહેર પણ આમાંથી મરે છે એવું અમને લાગે છે. એટલે બેનો જો ઉપયોગી કાંઈ થવાય કે આના આમાંથી બે બાગાત નીકળી શકે, તો એવો ઉપાય અમે આ કરી રહ્યા છીએ. જી, ઝીરો બજેટ ખેતી તમે જે કાર્ય કરી રહ્યા છો તે ખૂબ જ સારું છે, પરંતુ જે પ્રમાણે તમે વાત કરી કે ભીંડો, અને ભીંડો જે શાકભાજી છે તે સૌથી વધારે ખાનારો વર્ગ ભીંડો છે, તો પછી એવો તો કયો આ ભીંડો બીજો એવો કોઈ ઉત્પાદન થઈ શકે છે કે ભીંડો કયો ખાવો જોઈએ? હા, આજે અમે જે ઝીરો બજેટની અંદર પકવીએ છીએ એમાં મુખ્ય પાછું છે ગાય. આ કૃષ્ણ પાછળ જે ગાય છે એને આજ સુધી કોઈ ઓળખી શક્યા નથી, પણ આ ગાયનું જર્મન વાળાએ જ્યારે સંશોધન કર્યું કે ગાયમાં કાંઈક લાગે છે, નકર કૃષ્ણ કેમ પકડે, અને એ ગાયનું સંશોધન કરતાં ખબર પડી કે એની અંદર 33 કરોડ ઔષધિ છે. એ ઔષધિ એવી છે કે માનવ પ્રકૃતિને, માનવ જાતિને જેટલા રોગ થાય મટાડી શકે છે. એવી રીતે બીજું સંશોધન કર્યું છે, એ પણ શાસ્ત્રમાં આવે છે કે ગાયના છાણની અંદર લક્ષ્મીજીનો વાસ છે. તો હવે લક્ષ્મીજી કઈ હોઈ શકે? આજે જેની અંદર આપણે ગાના થયા છે એ જ લક્ષ્મીજી ગાયના છાણમાં છે. અને એનું સંશોધન કરતા ખબર પડી, ઓહો, પૃથ્વી ઉપરની જેટલી પણ વનસ્પતિ છે એનો ખોરાક અને દવા બધું જ ગાયના છાણને ગૌમૂત્રમાં છે. એવી જયારે ખબર પડી તો એના ઉપરથી આખું સંશોધન આવ્યું છે કે અમારી ખેતી ઝીરો બજેટમાં થઈ શકે, ફક્ત ગાય ઉપર જ થઈ શકે.
અને આજે અમે એ ખેતી શરૂ કરીને એવી ખેતી કરી છે જે જેને કારણે અમે આજ ભીંડો ઉભો કરીએ, કોબી ઉભી કરીએ, ફ્લાવર ઉભો કરી, એક રૂપિયાની દવા છાંટવી ન પડે અને એ દવા છાંટ્યા વગર એ પાછું ઉભું થાય તો એમાં એટલો બધો સ્વાદ આવે છે કે અકલ્પનીય. જે ખોરાક અમે શહેરમાં મોકલીએ તો ખાનાર પણ સુખી થઈ શકે એવું મને લાગે. એટલે કે રાસાયણિક દવાઓ છાંટ્યા વગર જ્યારે જે શહેરમાં રહેતા કે ગામડામાં રહેતા લોકોને નુકસાન પહોંચાડ્યા વગર આ ખેતી કરી શકાય છે ઝીરો બજેટની અંદર. વાત કરીએ તમે જે પ્રમાણે કે હાલ જ પ્રમાણે કેન્સર થઈ રહ્યું છે, કિડનીને ઇફેક્ટ થઈ રહી છે, ખોરાકની અંદર જ વધારે આ બધું ખાવાથી ખોરાકથી જ બીમારી થતી હોય છે, તો પછી ખેડૂતો અમુક સમયે રાસાયણિક દવાઓનો છંટકાવ કરે છે જે વધારે વધારે મોંઘી છતાં પણ બીજા લોકોને તકલીફમાં પરવડે છે, તો ખેતી કેવી રીતે કરવી જોઈએ? તો એ લોકો જેને જેને આજે તમે જુઓ પંજાબની અંદર એટલી બધી રાસાયણિક ખાતરો અને દવા છટાણી આજે એ ખેતી બંજર થઈ ગઈ છે અને ત્યાંથી ત્યાં તો એટલા બધા કેન્સરો વધ્યા છે કે બિકાનેરથી એક ટ્રેન નીકળે છે આખી બટિંડાથી અને બિકાનેર આવે છે. એ ટ્રેન તો એક્સપ્રેસ ટ્રેન છે પણ આજે એ ટ્રેનનું નામે પણ કેન્સર ટ્રેન પડી ગયું છે. એનું મુખ્ય કારણ ત્યાં અતિ પ્રમાણે ઝેરને ખાતર છે. આજ ગુજરાતની અંદર પણ અતિ પ્રમાણે શરૂ થઈ ગયા છે. એવું તમે માળિયા હાટી લો અતિ પ્રમાણે ઝેરને છેટું છે. આજ ઘેરે ઘેરે કેન્સરના ખાટલા આવી ચૂક્યા છે. એવું જ એક અજાબ ગામ છે જે આખું ગામ રીંગણા પકાવે છે, આખું ગામ રીંગણા પકાવે છે, જેના કારણે અતિ ઝેરને અતિ ખાતર વપરાતું હતું. એને કારણે આજ એ ગામની અંદર સાડા 400 તો દર્દી છે જ અત્યારે હાલની અંદર. તો આ આ જે કારણો બન્યા છે ગુજરાતની અંદર, હમણાં જ રાજકોટમાં બ્લડ ચેકિંગ થયું તો ખબર પડી 29% માણસોને 100 એ 29% માણસોને કેન્સરના જંતુ આવ્યા છે. તો આ મૂળ ખેતીમાંથી આવ્યા છે. એ જંતુ અમને પણ લાગ્યા છે. એ ખેડૂતમાં પણ આ ખાટલા રોગો આવ્યા છે. અમારી જમીન પણ બગડી રહી છે. તો એની સામે અમે એ ખેતી છોડીને આજે ઝીરો બજેટ ખેતી એટલે કે ગાય આધારિત ખેતી, ગાયમાંથી બનાવેલું ખાતર અને એ ખાતર વાપરીને જ આ ખેતી ઊભી થઈ શકે છે અને એ બી સરસ ઊભી થાય છે. જે અમે પહેલા રાસાયણિક નાખીને પાક લેતા હતા એના કરતાં પણ ડબલ ઉપર પાક અમે આમાં લઈ શકીએ છીએ એવા ફાર્મો પણ આજ અમે ગુજરાતની અંદર હજારેક ફાર્મ તૈયાર થઈ ગયા છે. તો જે પ્રમાણે આજનો અમારો મુદ્દો છે ઝીરો બજેટ પર ખેતી થઈ શકે છે, વાત કરીએ કે ખેડૂતો જ્યારે રાસાયણિક દવાનો છંટકાવ કરે છે, મોંઘી મોંઘી દવાઓ લઈને છાંટે છે અને એ જ દવાઓને કારણે જે ખેડૂત ખેતી પકવે છે ને આપણે ખાઈએ છીએ, જેના કારણે ખોરાક ખાવાથી આપણને લોકોને કેન્સર કિડનીનો, જે પ્રમાણે વાત કરી પ્રફુલભાઈ કે હાલ એક કેન્સરની હોસ્પિટલની જગ્યાએ 10 કેન્સરની હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે. જે પ્રમાણે વાત કરીએ પ્રફુલભાઈ કે ટેકનોલોજી વધી રહી છે, સંશોધનો વધી રહ્યા છે, તો બળદ છે, સાથે જ ટ્રેક્ટરો દ્વારા ખેતી કરવામાં આવે છે. તમે જે પ્રમાણે આગળ વાત કરી કે ગાય એક એવું એક ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ અને એ જ ગાય દ્વારા ખેતી કેવી રીતે કરીને ઝીરો બજેટ પર ખેતી કરી શકાય, ગાયનો ઉપયોગ કેવી રીતે કરી શકાય? હાજી, અમે પહેલા જે ટ્રેક્ટરો વાપરતા હતા ટ્રેક્ટરનો ખર્ચ ચડે છે જબરજસ્ત, ડીઝલ, આજે ડીઝલ એ ભાગતું જાય છે. એવી જ રીતે અમે બધી જ ટેકનોલોજી વાપરી, દવા ખાતર વાપરું તો એટલો બધો ખર્ચ વધી જતો હતો કે અમારી પડતર કરતા ખર્ચ ઓછું થઈ જતો હતો, જેને કારણે અમારે 1 રૂપિયો અમારા કરજના ઢગલા વધ્યા. હું આજ 30 વર્ષથી ખેતી કરું છું, મારું બેંકમાંથી જે ધિરાણ લીધું છે વધતું જાય છે, આજની તારીખે હું ભરી શકતો નથી. એનું મૂળ કારણ મને ખર્ચ વધી જતો હતો. તો એવી ટેકનોલોજી આવી, સુભાષ પાલેકરજી કરીને આખા ભારતના પદ્મશ્રી એવોર્ડવાળા છે અને જે ખેતીવાડીના વૈજ્ઞાનિક પણ છે અને એને સંશોધન કર્યું, પહેલાં ઝેરનું સંશોધન ઉપર એણે ખેતી કરી, તો એમાં એને કોઈ વજુ નહીં ત્યારે ધ્યાનમાં આવ્યું કે આ ખેતી ખોટી છે, પુરાણી ખેતી કેવી હતી અને પુરાણી ખેતી ઉપરથી પોતે પાછા આ ખેતીમાં આવ્યા અને ત્યારે ખ્યાલ આવ્યો ઓહો આ ગાયથી ખેતી થાય અને આ ગાયથી ફક્ત 10 કિલો છાણમાંથી ખેતી થાય એવું આખું સંશોધન જ્યારે અમને આપ્યું અને એ ખેતી અમે જ્યારે શરૂ કરી તો એ ખેતી એવી રીતે છે ફક્ત 200 લિટર પાણી લેવાનું છે, એની અંદર ગાયનું 10 કિલો જ છાણ નાખવાનું છે, 10 કિલો જ ગૌમૂત્ર નાખવાનું છે, 1 કિલો કોઈ પણ કઠોળનો લોટ નાખવાનો છે અને 1 કિલો ગોળ નાખવાનો છે. આ દ્રાવણની અંદર થોડીક શેઢાની માટી જ્યાં દવા નથી છાંટી એ નાખીને પછી એને હલાવી નાખીને છાંયે મૂકી દેવાનું છે. સવાર સાંજ એક ફેરું હલાવવાનું છે બે બાજુ અને એ પછી 3 દિવસ પછી એમાં આથો આવી જાય છે. એ દ્રાવણ જે તૈયાર થઈ ગયું છે એ અમારા 1 એકર જમીનમાં એ દ્રાવણ પરિપૂર્ણ છે. અમે પાણી હારે પાઈ દઈ યા પંપથી છાંટી દઈ, 1 એકરમાં છાંટી દઈ, ન એમાં DAP નહીં યુરિયા નહીં કોઈ પણ જાતની દવા છાંટી, છતાં પણ અમારો પાક સવાયો ઉપર આવે છે. આ પહેલા વર્ષે, બીજે વર્ષે તો અમે ડબલ સુધી પહોંચ્યા છીએ. આજે એવા પણ ફાર્મ તૈયાર થયા છે.
એટલે કે જે પ્રમાણે પ્રફુલભાઈએ વાત કરી કે ખેડૂતો હાલ જે પ્રમાણે બેહાલ બન્યા છે, ક્યાંક કર્જમાં ડૂબ્યા છે, તેમણે ખુદ કીધું કે પોતે ધિરાણ નથી ચૂકવી શકતા, જ્યારે પ્રફુલભાઈએ જ ખુદ ઝીરો બજેટ પર ખેતી શરૂ કરી છે કે જ્યાં ખેડૂતને એક પણ રૂપિયો ત્યાં ઉપયોગમાં નથી લેવાનો અને ઝીરો બજેટ પર ખેતી કરવામાં આવી રહી છે. કહેવાય છે કે જે પ્રમાણે જગતનો તાત જે હાલ બેહાલ બન્યો છે, ક્યાંક આપઘાત કરી રહ્યો છે, દેવા માફીના આંદોલનો પણ કરવામાં આવી રહ્યા છે, પણ જે હાલ આજનો મુદ્દો છે ઝીરો બજેટ પર ખેતી, જે પ્રફુલભાઈ મનસુખભાઈ સેન્જલિયા કાર્ય કરી રહ્યા છે ખેડૂતો માટે, હાલ વધારેમાં વધારે માહિતગાર અને તે લોકો માટે ખૂબ જ સારી બાબત કહેવાય. પ્રફુલભાઈ જણાવશો કે રાસાયણિક મુક્ત હાલ ખેતી આજના જમાનામાં શું શક્ય છે? તમે જે પ્રમાણે ઝીરો બજેટ ખેતી કાર્ય કરી રહ્યા છો કે જ્યાં રાસાયણિકનો બિલકુલ ઉપયોગ ના કરવામાં આવે. જેસર પાછળનું ગામ છે અને એ ગામની અંદર આખું ગામ રીંગણી પકવે છે અને રીંગણી પકાવીને એટલું બધું ઝેર, એટલું બધું ખાતર નાખતા હતા, એ લોકોના કરજ વધતા ગયા, આખા ગામમાં કેન્સર આવવા માંડ્યા. ત્યારે એને ધ્યાનમાં આવ્યું, ત્યારે બરોબર અમારી બેઠક ત્યાં થઈ કે ભાઈ આ ઝેર વગર પણ રીંગણી થઈ શકે, અને એ લોકોને નવાઈ લાગી, કોઈ દી શક્ય જ નથી, કરજ તો છાટવું જ પડે રીંગણી ઉપર, તો કઈ થાય જ નહીં, નગર ઈલ આવી જાય. પણ જયારે અમારું હરિયાદ ગામ છે, હરિયાદ ની અંદર એક હરેશભાઈ ગાજીપરા કરીને છે, જે હીરા ઉદ્યોગમાં પોતે માનતો હતો, પણ એના ઘરમાં જયારે રોગો આવ્યા ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે હાલ ખેતી તો આવી જ કરવી જોઈએ. એ હરિયાદ ની અંદર એક અમે ફાર્મ ઉભું કર્યું, જેની અંદર અમે મિક્સ પાક પદ્ધતિ આપી અને 33 પાક એકારે વાવ્યા, અને એની અંદર એક પણ જાતની દવા નહીં, એક પણ જાતની રાસાયણિક ખાતર નહીં, અને 32 પાક એટલા બધા સરસ થયા. એની અંદર અમે એરડા બહુ જામ્યા હતા, એના થડની અંદર અમે રીંગણી હતી, અને એ રીંગણી ઉપર કશું પણ છાંટ્યું નહોતું, છતાં અઢળક રીંગણા હતા અને એક પણ જાતની જીવાત નહોતી. એ વાત અમે જ્યારે અમે જેસરમાં વાત કરી તો એ ખ્યાલ આવ્યો કે હારું આવી થાય છે. એ લોકો 50 યુવાનો જોવા આવ્યા, જયારે જોવા આવ્યા ને એક એક રીંગણું તોડીને કાપીને જોવા માંડ્યા કે આમાં ઈલ હોય જ, પણ એક ઈલ ના નીકળી ત્યારે એને ખાતરી થઈ કે આવી ખેતી થઈ શકે છે. આજે એ આખું ગામ આ ખેતી તરફ વળ્યું છે, એની અંદર 10 ફાર્મ એવા તૈયાર થયા છે કે જે રીંગણી ઉભી છે એટલી બધી સરસ ઉભી છે, એની વચ્ચે 25 પાક બીજા ઉભા છે, અને એક પણ જાતની જીવાત નથી, દવા નથી નાખી, ખાતર નથી નાખ્યું, છતાં એનો પાક મને લાગે છે કે લેતા હતા એના કરતા સવાયો પાક આ વર્ષે એને દેખાશે એવું મને લાગે છે. એટલે કે દવા અને રાસાયણિક ખાતર વગર પણ બી ઘણા બધા પાક ઉભા થઈ શકે છે. ઝીરો બજેટ પર ખેતી જે પ્રમાણે થઈ રહી છે અને જે કાર્ય કરી રહ્યા છે, આગળ પણ તેમની સાથે આજ બાબતે ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ હાલ સમય થયો છે એક બ્રેકનો, તો રોકાઈશું એક વિરામ બાદ. ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નરોડા પૂર્વ વિસ્તારમાં સૌથી મોટો સુવ્યવસ્થિત આધુનિક પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટ હોલ, જેમાં પ્રવેશતા જ કુદરતના પ્રાકૃતિક સૌંદર્યની ઝાંખી થાય છે, જેનો નિર્માણ કુદરતી વાતાવરણને અનુલક્ષીને કરવામાં આવ્યું છે. 500-6000 વ્યક્તિના પ્રોગ્રામને અનુરૂપ લોન એરિયા, કલાત્મક ડેકોરેશન, મેઇન ગેટ ફાઉન્ટેન, જમણવારને લગતી તમામ વાસણ વ્યવસ્થા, વિશાળ પાર્કિંગ એરિયા અને આટલો જ નહીં, વરકન્યા માટે 4 રૂમ ફર્નિચર સાથે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓથી નિર્મિત ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નિયર જનસેવા કેન્દ્ર, નિકોલ નરોડા રોડ, ન્યૂ નરોડા, અમદાવાદ. કોન્ટેક્ટ નંબર 9904294540. મેનેજ બાય અક્ષવ ઇવેન્ટ, કન્વર્ટિંગ ડ્રીમ ઇન્ટુ રિયાલિટી. કેટરિંગ બાય ગ્રીન વેજ કેટરિંગ, બેસ્ટ શેફ એન્ડ ટેસ્ટ ફોર એવર. ડેકોર બાય શ્રી ડેકોર, ડિઝાઇન યોર પરફેક્ટ ડ્રીમ. લાઇટ બાય ટચ એન્ડ ગ્લો લાઇટ. તો આજે જ મુલાકાત લો પાર્ટી પ્લોટની અને બેન્ક્વેટ હોલની અને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવો. નવલી નવરાત્રી કોને ના ગમે? નવરાત્રીને લઈને બધા જ ખૂબ જ એક્સાઇટેડ હોય છે, પરંતુ બધાને કન્ફ્યુઝન પણ હશે. નવા નવા સ્ટેપ્સ આવી રહ્યા છે, નવરાત્રીમાં શું થશે શું નહીં, મને ગરબા આવડશે કે નહીં. બસ આપના જ આ કન્ફ્યુઝનને દૂર કરવા નવા સ્ટેપ્સ લઈને આવી રહ્યું છે મોજીલા ગરબા ક્લાસીસ, જે આપના માટે નવલી નવરાત્રીને વધારે સુંદર બનાવશે. તો 24 જૂનથી શરૂ થઈ રહી છે મોજીલાઓની મોજ. તો મોજીલાઓની મોજ માણવા આજે જ સંપર્ક કરો મોબાઈલ નંબર 9723-43-40-90. સરનામું જયવર્ધન, બેન્ક્વેટ હોલ, ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જનસેવા કેન્દ્ર પાસે, ન્યુ નિકોલ, અમદાવાદ.
રાશિઓનું જીવનમાં શું છે મહત્વ? ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર? બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર. હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી. જોડાયેલા રહો એનએસ ગુજરાત ન્યૂઝ સાથે. આપની રાશિ, આપનું ભવિષ્ય. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે એનએસ ગુજરાત ન્યૂઝ પર. તમે જીવરમાણી જોઈ રહ્યા છો કે ખેડૂતો ઝીરો બજેટ પર ખેતી કરી શકે છે. પહેલા પણ મેં કહ્યું ને હાલ પણ મેં કહું છું કે જી હા, આ વાત સત્ય છે. ખેડૂતો ઝીરો બજેટ પર ખેતી કરી શકે છે અને ખેતી જે કરવા માટે જે સંશોધન કર્યું છે, જે ખેતી પર કાર્ય કરી રહ્યા છે, એવા પ્રફુલભાઈ, મનસુખભાઈ, સંજેલિયા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. પ્રફુલભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે તમે આગળ વાત કરી કે ખોરાકની અંદર જ્યારે રાસાયણિક જે ખેતી કરે છે, જે ગંદી દવાઓ છાંટવામાં આવે છે જેના કારણે આપણને રોગો થાય છે, એ કેવી દવાઓ હોય છે અને દવાઓથી કયા કયા રોગો થતા હોય છે? અમે ખેતીની અંદર જે દવાઓ છાંટી છે એમાં આખા વિશ્વમાં જેની ઉપર બાન છે એવી મોનોકોટો જે અમારા પાક પર છાંટવાથી થોડો કુણપ દેખાય છે અને ઈલો મરે છે, પણ એ એટલી ખતરનાક છે મોનોકોટો કે શરીર ખેડૂતના જેવા ખાનારના શરીરમાં એ જાય છે અને તરત જ એના શરીરના એમાં રોગો ઊભા કરે. ચામડીના રોગો એમાં થાય છે, વાળ ખરવાના રોગો એમાંથી થાય છે અને કેન્સર ઊભા કરવાના રોગો પણ એમાંથી થાય છે. તો એવી એક દવા છે. બીજી કોરાજોન નામ, એ જે આગળની એક દવા નવી આવી છે કોરાજોન નામની દવા, એ તો એટલી બધી ભયંકર છે કારણ કે જેમ જેમ અમે મોનોકોટો છાંટતા ગયા એમ ઈલ પ્રૂફ થતી ગઈ, એટલે અમારી ઈલ મરતી નહોતી, એટલે અમને એક નવી દવા આપી કોરાજોન. એટલે કે એ એટલી ભયંકર દવા છે કે જે અમે પાક ઉપર છાંટી તો એ પાકની ઉપર 15 દિવસ સુધી એનું વર્ચસ્વ રહેવા દે છે, જેને કારણે 15 દિવસ સુધી કોઈ જીવાત એને અડે તો ટચ થાય તો મરી જાય છે. તો એ તો અમે 15 દિવસ સુધી તો અમારો ભીંડો કે અમારું રીંગણું કે અમારી કોબી રહેતી નથી, એ તો અમારે બીજે દી ઉતારીને માર્કેટમાં મૂકવી પડે છે અને એ માર્કેટમાં જાય અને તરત જ ખાનારાઓના જીવનમાં જાય છે. એટલે આજે જે રોગો શરીરના છે, ચામડીના સૌથી જાદામાં જાદા રોગ ચામડીના આવ્યા છે, ખસ, દાદર, ખરજો, ચોરાસીસ આવ્યા છે, વાળ ખરવાના પ્રસંગો આવ્યા છે, આ બધા જ આના કારણે આવે છે. કેન્સર, ડાયાબિટીસ, સૌથી જાજે ડાયાબિટીસ આને કારણે આવી છે. એનું કારણ એ છે કે આ આ દવા છે એ આંતરની અંદર જાય છે. આંતરની અંદર એટલું બધું સૂક્ષ્મ તત્વો આપણા રહેલા છે, બધા જ ખોરાકના ખેંચવાના તત્વો ત્યાં છે, એને લોક કરે છે, જેને કારણે ડાયાબિટીસની પેનક્રિયાઝ પણ બંધ થાય છે અને એને કારણે ડાયાબિટીસ વધે છે. આ ડાયાબિટીસ વધારવાના કારણો પણ આ ખેતીવાડીની દવા જ છે અને એનું રાસાયણિક ખાતર જ છે. એવી રીતે કેન્સરો જે આવ્યા છે એ કેન્સર પણ આને કારણે, એક એક એવા કેન્સરો હવે આવી રહ્યા છે કે લગભગ 15 જાતના કેન્સરો આપણા શરીરમાં ડેવલપ થાય છે અને એ ડેવલપિંગ ખબર ક્યારે પડે છે, ચોથા સ્ટેજમાં આવે છે ત્યારે પડે છે. એટલું ભયંકર આજે છે. હવે તો છેલ્લે કિડની ઉપર જબરજસ્ત આની અસરો આવી છે. એમાં જમીનમાં છાંટવામાં આવતા ખડનાશકની દવા, જે અમને ખડ પણ નડે છે, મજૂરી મોંઘી થાય, અમારી પડતર ઊંચી ગઈ એને કારણે અમને મજૂરી મોંઘી પડે છે, એટલે અમે ખડનો વિનાશ કરવા માટે એક દવા સંશોધન થઈ છે અને એ દવા અમે ખડની છાંટી છે. એટલી બધી ભયંકર છે, જમીનના તો બધા જંતુને મારી નાખે છે પણ એમાંથી જે રસાયણ છૂટે છે એ આપણા શરીરમાં આવે છે અને આપણી બધી જ કિડનીઓ અત્યારે જે જબરજસ્ત નુકસાન થાય છે એ કિડની પણ, કિડની ફેલ કરવાનું કારણ પણ એ ખડની દવા પણ છે. એટલે આ દવાને કારણે શરીરને આવતા બધા જ રોગો આ દવાને કારણે આવે છે, એ અમારા ખેડૂત મારફત જ અહીંયા શહેર સુધી પહોંચે છે. એટલે કે શાકભાજી ખરીદનાર જે વ્યક્તિ હશે તેમણે ચેતી જવું જોઈએ. કહેવત છે ને કે દૂરથી ડુંગળા રળિયામણા લાગે. જે સારી વસ્તુ છે, જે પ્રમાણે પ્રફુલભાઈએ વાત કરી કે કોબીજ ઉપરથી સારી દેખાય છે, રીંગણું સારું દેખાય છે, પરંતુ એની અંદર જે દવાનો છંટકાવ કરીને આ શાકભાજી પકવવામાં આવી રહ્યા છે, એ શાકભાજી આપણા શરીરને નુકસાન પહોંચાડી રહ્યા છે. જ્યારે પ્રફુલભાઈ જે ઝીરો બજેટ ખેતી પર કાર્ય કરી રહ્યા છે, ઝીરો બજેટ જે ખેતી ખેડૂત કરી શકે છે, તેની અંદર ના કોઈ રાસાયણિક એવું ખાતર કે ના દવાનો ઉપયોગ કર્યા વગર આ દરેકે દરેક વસ્તુ પકવવામાં આવી રહી છે, જે પોતાના શરીરને નુકસાન નથી થઈ રહી. પ્રફુલભાઈ, આગળ હું આપને પૂછવા માંગીશ કે જે હાલ જગતનો તાત કહેવાય, જેના પર ખેતી જે દેશ નભી રહ્યો છે, ખેતી પર જે નભી રહ્યા છે ખેડૂતો, વાત કરીએ કે હાલ તેઓ દેવાના કારણે, કર્જાના કારણે આપઘાત તરફ વળી રહ્યા છે, તેનું કારણ શું હોઈ શકે, તેના માટે શું કરવું જોઈએ? અમારી ખેતી જે છે, પહેલી ખેતી અમારી દેશી પદ્ધતિની હતી, એની અંદર વૈજ્ઞાનિકોએ સંશોધન કરીને અમને ખાતર અને દવા અને ટેકનોલોજી આપી. એ ટેકનોલોજીને કારણે અમારું ઉત્પાદન વધારે આવે, વધારે ઉત્પાદન આવે તો દેશનો અન્ન ન ઘટે એની સામે ખેડૂતને પણ વધારે પૈસા મળે,
એ જેથી એ ખેતી આવી તો અમે એને અપનાવી લીધી. અપનાવવા પછી જ્યારે અમે સતત અપનાવી તો વધારે પડતું ખાતર દવાઓ આવવા માંડી, અને એટલી બધી દવાનો ખાતર આવ્યા અને એટલું બધું ટેકનોલોજી આવી કે જેનું પડતર કિંમત છે એ નીચી ગઈ, પડતર કિંમત ઊંચી ગઈ અને અમારી વેચાણ કિંમત નીચી આવી. એટલે અમારા ખેતરમાં જે પૈસા અમને વધવા જોઈએ ખેડૂતને એ પૈસા વધ્યા જ નહીં. હું ખેડૂત છું, મોટો ખાતેદાર ખેડૂત છું, હું છેલ્લા 72 થી ખેતી કરું છું. મેં 72 માં જે ધિરાણ લીધું હતું એ આજની તારીખ સુધી હું બેંકમાં ભરી શક્યો નથી. એટલે દર વર્ષે હું નવા જૂનું કરું છું. 72 માં મેં જયારે ધિરાણ લીધું ત્યારે 15,000 હતું, આજે એ ધિરાણ મારું 10,00,000 છે. એ ધિરાણ વધતું જાય છે પણ હું ભરી શકતો નથી. એનો અર્થ એ થાય છે કે એ ખેતીમાંથી મને રૂપિયા વધતા નથી. એ ખેતીમાંથી મને આ બધા જ ખાતરો દવાવાળા લઈ જાય છે, જે મારા ભરવા ભરાઈ જવા જોઈએ એને બદલે ભરાતા નથી. એટલે ટૂંકમાં ખેતીને જે પડતર થવી જોઈએ એ ખૂબ ઊંચી જાય છે, અને એ પડતર ઊંચી જાય તો ક્યારેય ખેડૂત બચી શકે નહીં. ખેડૂતને ખેતી મૂકવી જ પડે અને ખેડૂતને ભાગવું જ પડે. તો એના હિસાબે એનું સંશોધન થઈને જે આવ્યું છે એ ઝીરો બજેટ જ આવ્યું છે. એટલે ખેડૂત ઝીરો બજેટ તરફ એટલે ભર્યા છે. ચિત્રમાની વાત કરીએ તો ખેડૂત હવે ધીમે ધીમે શહેર તરફ વધી રહ્યા છે, પોતાની ખેતી છોડી રહ્યા છે, પોતાનો વ્યવસાય પોતાનો ધંધો છોડીને શહેર તરફ વળી રહ્યા છે. તેનું કારણ શું અને તેના માટે શું કરવું જોઈએ હવે? એટલે આ જે કારણ બન્યું છે, ખેડૂતને એટલું બધું મોંઘું પડવા માંડ્યું એટલે ખેતીમાં વધતું નહોતું એટલે ખેડૂત ભાગવા માંડ્યો. સૌથી પહેલા અમે સુરતમાં ભાગ્યા છીએ. સુરતમાં હીરાનો ઉદ્યોગ આવ્યો એટલે સુરતની અંદર ભાગ્યા. અમને એમ થયું કે બસ આમાં જ મજૂરી. અમારો એક એક યુવાન સુરત ભાગી ગયો, ખેતી છોડવા માંડ્યો. એને ખેતી કરતા પૈસા ત્યાં વધારે દેખાવા માંડ્યા અને આજે લગભગ પલાયન થવા માંડ્યો. હજી ખેડૂતો અમદાવાદમાં એટલા ભાગ્યા છે, બધા જ શહેરોમાં ભાગતા ગયા છે, જેને કારણે ગામડું પડવા ભાંગવા માંડ્યું છે. અમને કોઈ દીકરી દેવા, ખેડૂત થયો છો તો તને દીકરી નહીં મળે. શહેરમાં હું પટાવાળો થાઉં છું તો મને દીકરી મળે છે. તો એ કારણ સુધી અમારે જ્યારે પહોંચ્યું ત્યારે અમને ધ્યાનમાં આવ્યું કે હાલો આ તો જો બધો જ પલાયન થઈ જાય તો ખેતી પડી જશે. અને આજે વિદેશથી જે માલ ખરીદીને આવે છે તેલ બધું આવે છે, અસર તેલ નથી. મગફળીનું તેલ પૂરું થઈ ગયું, આજ પામ તેલ ખાય છે. પામ તેલ નથી, એ તો રાસાયણિક છે, એની ખાવાથી જ આ બધા રોગો આવ્યા છે. પણ અસલ ખેડૂત તો ભાગવા માંડ્યો છે. તો એને બચાવવા માટે પણ, એને ખેડૂતને પાછો વાળવા માટે પણ એને ખર્ચ વગરની ખેતી થાય અને એનું સંશોધન કરીને સુભાષ પાલેકર જે જ્યારે અમને આપ્યું ત્યારે આ ખેડૂતને મેં પાછા વાળવાની આખી યોજના બની છે. જી પ્રફુલભાઈ, જણાવશો કે આ બાબતે તમારું આગળનું લક્ષ્ય શું છે, ખેડૂતોને તમે શું કહેવા માંગશો? જે ખેડૂતો હાલ જોઈ રહ્યા છે તે તમે બધા જ ખેડૂતોને શું કહેવા માંગશો? તમારું આગળનું લક્ષ્ય શું છે? અમે છેલ્લા 4 વર્ષથી ખેડૂતો પાછળ પડ્યા છીએ કે ખેડૂતો છે હવે જે કઈ ખેતી કરે છે, રાસાયણિક ખેતી કરે છે, સજીવ ખેતી પણ કરે છે, એમાં પણ મોટું અમને વેચાણ વિભાગ આવ્યું છે. એમાંથી અમે સંશોધન કરતા ખબર પડી છે કે ઝીરો બજેટ ખેતી જો થાય તો જ ખર્ચ વગરની ખેતી થાય. તો એનું સંશોધન કરીને અમે એના વર્ગો પહેલો અમે સુરતની અંદર શરૂ કર્યો, જેની અંદર 600 ખેડૂત 700 ખેડૂત આવ્યા. એ ટ્રેનિંગ લઈ ગયા, એ ખેડૂતો ખૂબ સક્સેસ ગયા. બીજો વર્ગ અમે ગાંધીનગર ભારતીય કિસાન સંઘના આયોજનથી કર્યો, જેની અંદર 3200 ખેડૂતો આમાં ભાગ લીધો 6 દિવસ સુધી. જે ખેડૂતો આજે તૈયાર થયા એને પણ સારું લાગ્યું. એનીથી અમે ત્રીજો વર્ગ કર્યો કંડોણાની અંદર રાજકોટ જિલ્લામાં, એની અંદર પણ 2800 ખેડૂતો આવ્યા, એને એ પણ સક્સેસ થયા. એની પછી અમે ચોખડા સ્વામિનારાયણ મંદિર વડોદરા એની અંદર એક વર્ગ કર્યો, એની અંદર પણ પુષ્કળ ખેડૂતો આવ્યા અને ભાગ લીધો. છેલ્લો વર્ગ અમે બનાસકાંઠાની અંદર કર્યો, પણ તો બનાસકાંઠામાં પણ ખૂડો ચારેય દિશામાંથી ખેડૂતોને સક્સેસ લાગ્યું. ત્યારે અમને એમ થયું કે હવે એક એક ગામ સુધી જો ખેડૂતો આ ખેતી નહીં શીખે તો ત્યાં સુધી ખેડૂત બચશે નહીં અને ખાનાર પણ નહીં બચે. એટલે આજ અમે એવો વિચાર કર્યો છે, બધા જ ભેગા મળીને જે અમે શીખ્યા એ અને બાકીના ખેડૂતો મળીને એક ગુજરાતનો મોટો વર્ગ અમદાવાદની અંદર આવે. અમદાવાદમાં અમને ઘણા સ્થાનો મળતા હતા, અમે પીરાણાની અંદર પણ ગયા, અમે સ્વામિનારાયણ મંદિરમાં પણ પૂછ્યું, પણ એ બધા કરતા અમને એવું લાગ્યું કે અમે એક બાપુરનગરની અંદર વર્ગ કરીએ જ્યાં અમારો આખું સૌરાષ્ટ્રના ખેડૂતો રહે છે અને એ જગ્યાએ આ વર્ગ થાય અને દરેક ગામમાંથી આ ખેડૂત આવીને આ ટ્રેનિંગ શીખી જાય. જો આ ટ્રેનિંગ શીખી જાય એટલે ખેડૂત એકદમ એક એક ગામ સુધી એક ખેડૂત તૈયાર થઈ જાય એવી અમારી ગણતરી છે. અને એને કારણે શહેરને પણ ખબર પડે કે અમદાવાદ શહેરને પણ ખબર પડે કે અમે જે ખાઈ છીએ ઝેર છે એ પકવનારા શીખવા માટે બાપુનગરમાં આવવાના છે. તો એ બાપુનગર એનું બેનું સમન્વય થાય, અમે એની મીઠાશો લેતા આવવાના છે. અમે તો આખા અમદાવાદને કહેવાના છે કે એકાદ દી અમારી ભેગા ભોજન તો કરો કે કેવું અમે ખાઈ છીએ તમે હવે જુઓ. તો એનો સ્વાદ પણ અમે સખાડવાના છીએ.
અને એનો બેનું સમન્વય થાય અને એનો ટ્રેનિંગ વર્ક આવતી જાન્યુઆરીની 8 તારીખ થી 13 જાન્યુઆરી 2019 ની અંદર અમે આ અંદર વર્ગ રાખ્યો છે. 6 દિવસનો વર્ગ છે, જેની ફી ફક્ત અમે 500 રૂપિયા 6 દિવસ માટે રાખી છે. 6 દિવસનું ભોજન, 2 ટાઈમનું ભોજન, 1 ટાઈમનો નાસ્તો, ચા પાણી અને ટોટલી રહેવાની સુવિધા સાથે અમે આ વર્ગ કરીએ છીએ. ખેડૂત મફત આવે અને પાછો ભાગી ન જાય એટલા માટે સ્વખર્ચે આવે એવી યોજના કરી છે. ભોજન છે એ ટોટલી સૌરાષ્ટ્રમાં જેને જેને ઝીરો બજેટ પાક્યું છે એ બધા જ આ ભોજનની બધો જ કાચો માલ આપવાના છે. અમારો ભાવનગર જિલ્લો તો ટોટલી શાકભાજી ઝીરો બજેટમાં પકવીને આ 25,000 ખેડૂતોને 6 દિવસ પૂરું પાડવાના છે. એવી રીતે દરેક બનાસકાંઠા છે એ બટેકા પૂરા પાડવાના છે. અમરેલી અને જુનાગઢ એ ઘઉં પૂરા પાડવાના છે ઝીરો બજેટના. એવી રીતે ટોટલી મસાલા છે એ બાકીના રાજકોટ, સુરેન્દ્રનગર ને એ બધા પૂરા પાડવાના છે. અમારો અમદાવાદ જિલ્લો, ખેડા, આણંદ જિલ્લો ચોખા પૂરો પાડવાનો છે. આવી રીતે દરેક જિલ્લાએ ફાળવી લીધું છે અને આવો એક વર્ગ અમે અમદાવાદમાં આ ખેડૂતને ટ્રેનિંગ આપવાનો આખો કરી રહ્યા છે. ગામ ધ્રાબાવડ, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. મારું નામ છે ચંદુભાઈ કૃષ્ણભાઈ ભંડેરી. અત્યારે મેં મગફળીમાં જીવામૃત અને ગાયની છાશનો છંટકાવ કરી રહ્યા છીએ. આ મગફળી સંપૂર્ણ ઝીરો બજેટ છે. એમાં કોઈપણ જાતનો રસાયણનો કે કોઈપણ જાતના પેસ્ટિસાઇડનો ઉપયોગ કરેલ નથી. આયોજન કરતા રહો તેવી એનએસ ગુજરાત ન્યૂઝ વતી આપને શુભકામનાઓ છે. અને એનએસ ગુજરાત ન્યૂઝના જેટલા બી દર્શક મિત્રો છે, જેટલા બી ખેડૂતો છે, તે ખેડૂતોને તમે જે આજે માહિતી પૂરી પાડી છે કે ઝીરો બજેટ પર તમે ખેતી કરી શકો છો, તેના માટે એનએસ ગુજરાત ન્યૂઝના સ્ટુડિયોમાં રહેવા બદલ, ઉપસ્થિત રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી મળીશું આવી કોઈ નવી વસ્તુ અને વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.